હેલો ફ્રેન્ડ્સ, ચંદ્રિકા રસોઈમાં આપનું સ્વાગત છે ફ્રેન્ડ્સ। તો આજે હું બનાવવાની છું મેથી અને ગુંદરના લાડુ। તો તમે જોઈ શકો છો એના માટે મેં 100 ગ્રામ મેથી લીધી હતી ફ્રેન્ડ્સ। એને મિક્સચરમાં દળી અને મેં દૂધમાં એને 4 થી 5 કલાક માટે પલાળી રાખી હતી। હવે ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો મેથી આપણી સરસ ફોગાઈ ગઈ છે દૂધમાં પલાળી હતી। તો ફ્રેન્ડ્સ મેં અહીંયા એક વાટકો ગોળ ઝીણો સમારી લીધો છે, ઘી લીધું છે ફ્રેન્ડ્સ, અહીંયા એલચીનો પાવડર લીધો છે ફ્રેન્ડ્સ, અહીંયા 2 મોટી ચમચી ભરીને બેસનનો લોટ લીધો છે, અહીંયા 2 વાટકી ઘઉંનો લોટ લીધો છે ફ્રેન્ડ્સ, આ 100 ગ્રામ ગુંદર છે ફ્રેન્ડ્સ, અને 200 ગ્રામ કોપરાનું છીણ છે, અને મેં કાજુ બદામ 1 વાટકી લઈશ ફ્રેન્ડ્સ મિક્સ। હવે ગેસ ચાલુ કરીશું અને એમાં ઘી નાખીશું। ઘી ગરમ થાય એટલે એમાં આપણે ગુંદર નાખવાનું છે ફ્રેન્ડ્સ। આવી રીતના થોડો થોડો કરી ગુંદર નાખીશ ફ્રેન્ડ્સ। તમે જોઈ શકો છો આપણો ગુંદર સરસથી ફૂલી જાય છે ફ્રેન્ડ્સ। તમે જોઈ શકો છો એને હલાવતા જઈશું એટલે આપણો ગુંદર સરસથી ફૂલી જશે, અને સરસથી હાથથી દબાવશું તો પણ સરસથી તૂટી જાય છે ફ્રેન્ડ્સ। તો આપણે હવે વાડકીની મદદથી આવી રીતના એનું ઝીણું મિશ્રણ કરી લેવાનું છે ફ્રેન્ડ્સ। મિક્સરમાં દળવાની પણ જરૂર નહીં પડે ફ્રેન્ડ્સ। તમે જો આવી રીતના ગુંદરને શેકી અને આવી રીતના કરશો તો તમારે મિક્સરમાં દળવાની જરૂર પડે નહીં ફ્રેન્ડ્સ। તો મેં બધો ગુંદર દળી અને આવી રીતના એનું મિશ્રણ બનાવી લીધું છે ફ્રેન્ડ્સ। તમે જોઈ શકો છો આપણો ગુંદર હવે રેડી છે ફ્રેન્ડ્સ, સરસ ઝીણો થઈ ગયો છે। હવે થોડું તેલ લઈશું તવામાં અને એમાં કાજુ અને બદામ 1 વાટકી જે મિક્સ લીધા છે એને હું શેકી લઈશ ફ્રેન્ડ્સ। સરસથી થોડો કલર ચેન્જ થાય એટલે એને કાઢી લઈશું અને એને ઝીણું વાટી લઈશું ફ્રેન્ડ્સ। હવે મેં કોપરાનું છીણ લીધું છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, એને પણ હું ધીમા ગેસે સરસથી શેકી લઈશ અને ડ્રાય કરી લઈશ ફ્રેન્ડ્સ। લગભગ 4 થી 5 મિનિટમાં આપણું કોપરાનું છીણ ધીમા ગેસે શેકી અને આ રેડી છે ફ્રેન્ડ્સ। તમે જોઈ શકો છો સરસ ડ્રાય થઈ ગયું છે। હવે એમાં પાછું ઘી નાખીશું ફ્રેન્ડ્સ। ઘી ગરમ થાય એટલે આપણે એમાં એડ કરવાની છે મેથી, જે આપણે પલાળીને રાખી છે ફ્રેન્ડ્સ। તમે જોઈ શકો છો। તો હવે ઘી ગરમ થયું છે એટલે આપણે એમાં મેથી એડ કરીશું। આવી રીતના ચમચાની મદદથી એને સરસથી મિક્સ કરવાનું છે, અને મેથી ગરમ થશે એમ છૂટી પડશે ફ્રેન્ડ્સ। તમે ચમચાથી દબાવશો એટલે છૂટી પડતી જશે ફ્રેન્ડ્સ। એને લગભગ ધીમા ગેસે 7 થી 8 મિનિટ સુધી આપણે એને શેકવાની છે। જ્યારે મેથીનો કલર ચેન્જ થાય ત્યારે આપણે એને કાઢી લઈશું। તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણી મેથી સરસ ડ્રાય થઈ ગઈ છે। હવે કાઢી લઈશું ફ્રેન્ડ્સ। હવે પાછું એમાં ઘી નાખીશું, એમાં જે 2 મોટી ચમચી જે બેસન લીધું એને એડ કરીશું ફ્રેન્ડ્સ, અને સરસથી મિક્સ કરીશું। બેસનને થોડી વાર શેકાવા દઈશું ફ્રેન્ડ્સ। બેસન શેકાઈ જાય એટલે એમાં આપણે એડ કરવાનું છે ઘઉંનો 2 વાટકી લોટ લીધો છે એને ફ્રેન્ડ્સ। આપણું બેસન સરસથી શેકાઈ ગયું છે ફ્રેન્ડ્સ। તમે જોઈ શકો છો મેં ઘઉંનો લોટ એડ કર્યો છે ફ્રેન્ડ્સ, અને એને સરસથી મિક્સ કરીશું। આવી રીતના બીચમાં થોડું થોડું હલાવવાનું, અને પછી એમાં થોડું થોડું જરૂર પ્રમાણે આપણે ઘી એડ કરતા જવાનું છે। એક સામટું ઘી એડ કરવાનું નથી ફ્રેન્ડ્સ। આવી રીતના બીચમાં આવી રીતના ઘી નાખતા જઈશું તો આપણો લોટ સારી રીતે શેકાઈ જશે ફ્રેન્ડ્સ। તો તમે જોઈ શકો છો લગભગ 8 થી 9 મિનિટમાં આપણો લોટ રેડી થઈ જશે શેકાઈને ફ્રેન્ડ્સ। તો આપણે 2 મિનિટ એને ઘી નાખતા જઈશું અને હલાવતા જઈશું, સતત હલાવતા રહેવું પડે ફ્રેન્ડ્સ, નહીં તો લોટ આપણો ચોંટી જાય ફ્રેન્ડ્સ। તો તમે જોઈ શકો છો મારે હવે ઘી પણ કમ્પ્લીટ થઈ ગયું છે ફ્રેન્ડ્સ લોટમાં। આવી રીતના આટલું ઘી આપણે નાખવાનું છે જેથી આપણને લોટમાં ઘી દેખાય। તમે જોઈ શકો છો આપણો લોટ હવે આ રેડી થઈ જશે ફ્રેન્ડ્સ। લોટનો કલર પણ આખો ચેન્જ થઈ ગયો છે ફ્રેન્ડ્સ। તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ આપણો લોટ સરસથી શેકાઈ ગયો છે। તમે જોઈ શકો છો આટલું આપણે ઘી નાખવાનું છે ફ્રેન્ડ્સ। હવે આપણે આ લોટને મિક્સરમાં બધું મિક્સ કર્યું છે એમાં એડ કરી લઈશું ફ્રેન્ડ્સ। તો ફ્રેન્ડ મિક્સચરને આપણે કાઢી લીધું છે। હવે આપણે એમાં એડ કરવાનું છે થોડું ઘી, અને એમાં એડ કરીશું જે ગોળ સમારેલો રાખ્યો છે એ ફ્રેન્ડ્સ। તમને માપ યાદ ના રહે તો તમે 1 વાટકાની જગ્યાએ 2 વાટકી જે લોટ લીધેલો છે એ પ્રમાણે ગોળ બી લઈ શકો છો, 2 વાટકી ફ્રેન્ડ્સ। હવે ગોળને આપણે કોઈ ચાસણી કરવાની નથી, સરસથી મેશ થઈ ગયો એવું લાગે એટલે આપણે ગોળને જે મિક્સર બધું મિક્સ કર્યું છે એમાં એડ કરીશું ફ્રેન્ડ્સ। તો ગોળ થોડો ઓગળે એટલે આપણે એમાં એલચી પાવડર નાખવાનો છે ફ્રેન્ડ્સ। તમે સૂંઠ પાવડર અને ગંઠોડાનો પાવડર પણ એડ કરી શકો છો ફ્રેન્ડ્સ। મેં કાજુ બદામ વાટેલા તે મિશ્રણમાં મિક્સ કરી લીધા છે ફ્રેન્ડ।
અને ગોળ પણ એડ કરી દીધો છે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો. હવે એને સરસથી હું મિક્સ કરીશ ફ્રેન્ડ્સ. સરસથી મિક્સ થાય એટલે આપણે થોડું ગરમ હોય ને આપણે એના લાડુ બનાવવાના છે ફ્રેન્ડ્સ. આવી રીતના જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. સોફ્ટ અને એટલા ટેસ્ટી લાગશે લાડુ, તો તમને બીજી વાર બનાવીને ખાવાનું મન થશે ફ્રેન્ડ્સ. તમે આ રીતે બનાવશો લાડુ મેથીના તો બધાને જ ભાવશે ફ્રેન્ડ્સ. અને ખાસ દૂધમાં મેથી પલાળવાથી એની કડવાશ ઓછી થઈ જાય છે ફ્રેન્ડ્સ. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ફ્રેન્ડ્સ. બાજુમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે ફ્રેન્ડ્સ. અને તમે જરૂર ટ્રાય કરજો અને તમે કમેન્ટમાં પણ કહેજો કે આ મારી જે રેસીપી બનાવેલી તમને કેવી લાગી. તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા લાડુ દેખાઈ રહ્યા છે અને બનીને રેડી છે ફ્રેન્ડ્સ. તમે કોપરાનું છે ઓછું ખાતા હોય તો મેં 200 ગ્રામ યુઝ કર્યું છે, તમે 100 ગ્રામ પણ યુઝ કરી શકો છો ફ્રેન્ડ્સ. વિન્ટર માટે ખાસ છે ફ્રેન્ડ્સ આ ગુંદર અને મેથી. ગુંદર ખાવાથી અને મેથી ખાવાથી આપણા શરીરનો દુખાવો પણ રાહત મળે છે દુખાવામાં ફ્રેન્ડ્સ. તો તમે શિયાળો ચાલે છે તો જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. બાય બાય.